गुड मॉर्निंग विद्यार्थी मित्रों, चलो आपणे नेक्स्ट आगला पीरियड नी अंदर वायु प्रदूषण नी आपणे वात करी चूक्या छीए, बराबर ने। वायु प्रदूषण हवे आपणे एनाथी आगळनी आगळना टॉपिक नी आपणे वात करीए। चलो एनी पहेला सामान्य रीतना आपणे वायु प्रदूषण नी अंदर जे जुदू जुदू धुम्मस जोवा मळतुं हतुं आपणे एनी आगळ वात करी गया। हवे आपणे प्रवृत्ति सामान्य रीतना प्रवृत्ति 14.6 पोचा। चलो हवे जो आ प्रवृत्ति शू कहेवा मांगे के भाई प्रदूषण नी असरना कारणे केवी केवी असरो उत्पन्न थाय छे। हवे जे हूँ आ प्रवृत्तिनो जे जवाब आपतो जाऊं छूं तमने ए तमे तमे तमारी बुकनी अंदर नोंध करता जाजो। जो के आपणे प्रवृत्ति बहु कंई खास जरूरी नथी पण तो पण आपणे अभ्यासक्रममां आपेली छे तो आपणे एने ध्यानमां लईए। चलो हवे जो आपणे प्रवृत्तिमां लाइकेन नामना सूक्ष्म जीवनी वात करी के भाई लाइकेन नामनो जे सजीव छे, बराबर। हवे लाइकेन नामनो जे सजीवमां सामान्य रीतना सल्फर डायोक्साइड वातावरण प्रदूषित वातावरण होय एनी अंदर होय सल्फर डायोक्साइड। अने ज्यारे लाइकेन नामनुं आ सूक्ष्म जीव छे आ जे जीव छे बराबर आ जे सजीव ई ज्यारे सल्फर डायोक्साइडना सल्फर डायोक्साइडनुं जे स्तर होय एना प्रत्ये केवुं होय वधारे संवेदनशील होय। एटले सल्फर डायोक्साइडनुं ज्यां स्तर होय एना प्रत्ये ई आ केवुं होय वधारे संवेदनशील छे। चलो अने आ केवुं जोवा मळे एनी आपणे वात करीए। तो सामान्य रीतना कोई मोटा वृक्षोनी जे छाल होय बराबर तो छाल उपर पातळा लीला अने सफेद रंगना स्तर जोवा मळे। कोई वृक्ष होय कोई वृक्षनी ऊपर वृक्षनी जे छाल छे तो छालनी ऊपर लीला अने सफेद रंगना पातळा स्तर जोवा मळे छे, बराबर। आ लाइकेन आवी रीतना आ जे लाइकेन होय क्यां तो कि भाई कोई वनस्पति छे तो वनस्पतिना सामान्य रीतना वनस्पतिनी जे छाल छे छाल बराबर वनस्पतिनी छालनी ऊपर लीला अने पातळा सफेद रंगना स्तर होय। लीला अने पातळा सफेद रंगना जे आ स्तर होय ने आ क्यों सजीव छे लाइकेन सजीव छे। तमे क्यारेक जोई हशे न जोई होय तो हवे एनो क्यारेक तमे जंगलमां जाओ अथवा कोई वृक्षोमां जोजो। चलो हवे एना ऊपरथी प्रश्न पूछवामां आव्यो छे के वधारे अवर जवर वाळो जे रोड होय ने तो ज्यां वधारे अवर जवर वाळो रोड होय ने शुं होय प्रदूषण होय। तो हवे आपणे अभ्યાસ ई करवानो के सामान्य रीतना बे वस्तु पूछी छे के वधारे अवर जवर वाळा रोडनी नजीकना वृक्षो पर आवेली लाइकेन अने रोड थी दूर आवेला वृक्षो पर आवेली लाइकेननी तुलना करो तो आपणे खबर छे કે જ્યાં પ્રદૂષણ હશે ત્યાં લાઇકેન ઓછી જોવા મળે તો રોડ ઉપર ઓછી જોવા મળે અને જ્યાંથી રોડથી જે દૂર હોય દૂરના વૃક્ષો હોય ત્યાં હું લાઇકેન વધારે પ્રમાણમાં જોવા મળે કેમ તો હમણાં જ વાત કરી કેમ કે સલ્ફર ડાયોક્સાઇડના સ્તર પ્રત્યે એ કેવું છે વધારે સંવેદનશીલ છે અને પ્રદૂષણમાં કયો વાયુ હોય સલ્ફર ડાયોક્સાઇડ તો જ્યાં પ્રદૂષણ હશે ત્યાં લાઇકેન ઓછી હશે અને જ્યાં પ્રદૂષણ નહીં હોય ત્યાં લાઇકેન વધારે હશે। બીજો રોડની નજીકમાં આવેલા વૃક્ષો પર રોડની તરફની ડાળીઓ રોડની નજીક આવેલો જે વૃક્ષો હોય અને એની નજીકની ડાળીઓમાં લાઇકેનની તુલના કરો એટલે એમાં જોઉં કે લાઇકેન જોવા મળે છે કે નથી મળતો અને રોડથી દૂર બરાબર રોડથી દૂર એની જુદી જ દિશામાં ડાળીઓ પર આવેલી લાઇકેન સાથે જો તો આપણે હમણાં જ વાત કરી કે જ્યાં પ્રદૂષણ હશે ત્યાં લાઇકેન જોવા મળશે નહીં અને જ્યાં પ્રદૂષણ નહીં હોય ત્યાં લાઇકેન વધારે પ્રમાણમાં જોવા મળશે તો રોડની નજીકનું જે વૃક્ષ છે ત્યાં લાઇકેન જોવા મળશે નહીં પણ એની સાપેક્ષમાં આપણે વાત કરીએ રોડની ડાળીઓ રોડથી દૂર આવેલી કોઈ ડાળીઓ છે તો ત્યાં લાઇકેન વધારે પ્રમાણમાં જોવા મળશે। શા માટે હમણાં વાત કરી ચૂક્યા એમ કે લાઇકેન છે એ સલ્ફર ડાયોક્સાઇડ પ્રત્યે વધારે સંવેદનશીલ છે એટલે કે જ્યાં પ્રદૂષણ હશે ત્યાં લાઇકેન ઓછી જ્યાં પ્રદૂષણ નહીં હોય ત્યાં લાઇકેન વધારે પ્રમાણમાં। હવે ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ઇન્ડેક્સ પ્રશ્નો આપેલા છે હવે આ વસ્તુનો આપણે અભ્યાસ તો કરી ચૂક્યા જ છીએ આગળ પણ આપણે ફટાફટ એના જવાબ જોઈ લઈએ। હવે જો પેલો ઇન્ડેક્સ પ્રશ્ન છે કે ભાઈ શુક્ર અને મંગળ ગ્રહોના વાતાવરણથી આપણું વાતાવરણ કેવી રીતના ભિન્ન છે તો આપણે વિદ્યાર્થી મિત્રો એવું જોયું હતું
કે સામાન્ય રીતના આપણા પૃથ્વી પરના વાતાવરણની સાપેક્ષમાં શુક્ર અને મંગળની વાત કરીએ તો ત્યાં વાતાવરણની અંદર 95% થી 97% શું છે, કાર્બન ડાયોક્સાઇડ છે. આપણે અહીંયા વાતાવરણમાં કેટલો 0.03% કાર્બન ડાયોક્સાઇડ છે. અહીંયા આપણે વાતાવરણની અંદર શું છે, નાઇટ્રોજન ઓક્સિજન પાણીની બાષ્પ રહેલી છે, પણ શુક્ર અને મંગળ ગ્રહ ઉપર આવું કોઈ જોવા મળતું નથી. તો આ રીતના એ અલગ પડે. બીજો પ્રશ્નનો ડાયરેક્ટ આપણે જો ફટાફટ વાત કરી વાત કરી લઈએ. બીજો પ્રશ્ન કે ભાઈ વાતાવરણમાં એક કામડા કે ચાદરની જેમ કેવી રીતે કાર્ય કરે વાતાવરણ? તો આપણે ખબર છે કે વાતાવરણની જે હવા જે છે એ શું છે, ઉષ્માની મંદ વાહક. બરાબર, ઉષ્માની મંદ વાહક હોવાથી દિવસ દરમિયાનનું તાપમાન અને આખા વર્ષનું તાપમાન શું કરી શકે, તો કે નિયત રાખે, એટલે કે જાળવી રાખે. એવું આપણે આગળ વાત કરી ગયા કે દિવસ દરમિયાનનું તાપમાન અને આખા વર્ષનું તાપમાન વાતાવરણ છે એ જાળવી રાખે છે. અને ખબર છે કે ભાઈ પૃથ્વીની ફરતે બધું શું હોવાનું છે, વાતાવરણ. તો આપણે વાત કરીએ ઓઝોન સ્તર, તો પૃથ્વીનાથી અહીંયાથી 800 થી 1000 કિલોમીટર સુધી ઉપર શું આવેલું છે, ઓઝોન સ્તર. તો પૃથ્વીની ફરતે ઓઝોન સ્તર આવેલું છે. તો આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે વાતાવરણ છે એ પૃથ્વીને કામડાની જેમ ચાદરની જેમ કાર્ય કરે છે. ત્રીજો પ્રશ્ન, હવાની ગતિનું કારણ શું? ત્રીજો પ્રશ્નનો જવાબ આપણે વાત કરીએ કે ભાઈ પૃથ્વીના જુદા જુદા વિસ્તારોમાં વાતાવરણની હવા કેવી હોય, અસમાન દરથી ગરમ થતું હોય. બધા વિસ્તારમાં સરખી રીતના વાતાવરણ છે એ ગરમ થતું હોય ને, હવા છે એ અસમાન રીતે ગરમ થતી હોય. તો અસમાન ગરમ થાય તો દબાણ એ કેવા ઉત્પન્ન થવાના છે, અસમાન દબાણ ઉત્પન્ન થવાના છે. બરાબર, હવે તમને આપણે ખબર છે કે જે બાજુ વધારે દબાણ હોય ત્યાંથી ક્યાંય કઈ બાજુ જાય, ઓછા દબાણ તરફ. તો આ ક્ષેત્રને કારણે આપણે વાત કરી ગયા હતા દરિયાની હવા અને સામાન્ય રીતના જમીન પરની હવા. તો જે બાજુ દબાણ હોય, દબાણ વધારે હોય, વધારે દબાણથી કઈ બાજુ જવાનું છે, ઓછા દબાણ તરફ. તો આ રીતે સામાન્ય રીતના કેનું નિર્માણ થાય, તો કે હવાનું. તો આ હવાનું કારણ છે. ત્રીજો, વાદળોનું નિર્માણ કઈ રીતના થાય? તો આપણે ખબર જ છે કે દિવસ દરમિયાન નદી ઝરણા દરિયો, હવે આપણે ખબર છે કે એ બધું શું થવાનું છે, ગરમ થવાનું છે. ગરમ થવાના કારણે પાણી શું થવાનું છે, પાણીનું બાષ્પીભવન. હવે બાષ્પરૂપે જે પાણી જેમ જેમ ઉપર બાજુ જાય એમ એમ આપણે ખબર જ છે કે સામાન્ય રીતના શું થવાનું છે, ધીમે ધીમે બાષ્પરૂપે જે પાણી છે એ ઠંડુ થવાનું છે. બરાબર, અને એ જે પાણીનું જે ટીપું, જે હવે ઠંડુ પાણીનું જે ટીપું છે એ હવે એનું શું થવાનું હોય, સંઘનન. એટલે કે બધા પાણીના ટીપા ભેગા થાય. બરાબર, બધા નાનું એક નાના ટીપામાં ફેરવાય અને બધા સામાન્ય રીતના જે ટીપા છે એ શું થવાના છે, ભેગા. તો આ રીતના વાદળોનું નિર્માણ થાય, નાના નાના ટીપામાં ફેરવાય. તો આ રીતે વાદળોનું ટીપામાં ફેરવાય છે, એટલે કે સામાન્ય રીતના વાદળોનું નિર્માણ થાય. અને છેલ્લો પ્રશ્ન, મનુષ્ય ત્રણ પ્રવૃત્તિનો ઉલ્લેખ કરો કે જે હવામાં પ્રદૂષણ તરફ દોરે. આપણે કઈ રીતના ત્રણ રીતના પ્રદૂષણ કરીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો? પહેલાં કઈ રીતના? તો કે વાહનોના ધુમાડા કરીને. ત્રણ રીતો કીધી છે આપણે, વાહનોના ધુમાડા કરીને. બીજું કયું? તો કે ભાઈ ઉદ્યોગો એટલે કે કારખાનાના ધુમાડા કરીને. અને ત્રીજી વસ્તુ કઈ? કોલસો પેટ્રોલિયમ જેવા અશ્મિ બળતણો છે એને આપણે સળગાવીને. તો ત્રણ રીતના હવાનું પ્રદૂષણ થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો નવા ટોપિકની આપણે વાત કરીએ. હવે પાણી એક અદ્ભુત પ્રવાહી. હવે આપણે ખબર જ છે કે આપણા પૃથ્વીના વાતાવરણની વાત કરીએ, બરાબર વિદ્યાર્થી મિત્રો, તો તમને બધાને ખબર જ છે કે પૃથ્વી પર સામાન્ય રીતના આપણે ખબર છે કે 75% સામાન્ય રીતના જે આખા 100% ભાગમાંથી ખાલી 75% તો ખાલી દરિયા સામાન્ય રીતના દરિયો છે. અને એના સિવાયનો જે 25% ભાગ વહેગો એની અંદર પણ સામાન્ય રીતના પૃથ્વી પરની બધી જુદી જુદી વસ્તી, આ જમીનનો સમાવેશ થાય. અને એમાં પણ જમીનની અંદર ભૂગર્ભ પાણીનો સમાવેશ થાય. તો આપણે વાત કરવાનું છે, હલો, પાણી એક અદ્ભુત પ્રવાહી. હવે આપણે ખબર છે કે ભાઈ પૃથ્વીનો મોટો ભાગ પાણી ધરાવે છે. પછી એમાં દરિયાનું પાણી આવે તોય ભલે, જમીન પરનું પાણી આવે તોય ભલે,
तो पृथ्वीनो मोटो भाग पानी धरावे छे। हवे आ पाटी आ जे पाणीनी जे सपाटी उपरांत ભૂમિમાં અને કેટલુંક પાણી બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં હોય, પાણી ક્યાં ક્યાં હોય? તો પહેલાં તો સામાન્ય રીતના પૃથ્વી ઉપરની સપાટી ઉપર પાણી હોય, જમીનની અંદર હોય, અને બીજું ભેજ સ્વરૂપે વાતાવરણની અંદર પાણી હોય, બરાબર? જમીન ઉપર, જમીનની અંદર અને ભેજ સ્વરૂપે સામાન્ય રીતના પાણી હોય। હવે આપણે વાત કરીએ છીએ કે ભાઈ જમીન ઉપર પાણી હોય तो ये क्या क्या स्वरूपे पानी हो आप एनी बात करिए तो बे स्वरूपे सपाटीए जड़नी बात करिए बे स्वरूपे पानी हो एक तो खारू पानी अने बीजू मीठू पानी। मीठू पानी एटले एनो मतलब हूँ मीठू पानी एटले क्यों पानी जमीननी अंदर रहेलू पानी जे आपणे पानीनो उपयोग पीवामां उपयोग करीए ने ई पानी। तो पहला आपणे खारा पानीनी वात करीए सपाटीनी अंदर जे सपाटीए जड़ जमीन उपर जे पानी आवेलू छे जेम के आमां नदीनो नेनो समावेश थाय કે જે પાણીનો આપણે ઉપયોગ કરીએ એ મીઠું પાણી ખારા પાણીની દરિયાના આપણે સામાન્ય રીતના સપાટીએ જળ સપાટી ઉપરનું રહેલો પાણીની આપણે વાત કરીએ બે સ્વરૂપે હોય ખારું પાણી। તો પૃથ્વીની સપાટી પર મળી આવતું મોટાભાગનું પાણી ક્યાં હોય તો કે દરિયામાં અને મહાસાગરોમાં ખારા પાણી તરીકે હોય। આપણે એ તો ખબર જ છે કે ખારું પાણી ક્યાં હોય તો કે દરિયામાં અને મહાસાગરમાં હોય। વાત કરીએ મીઠા પાણીની મીઠું પાણી ક્યાં હોય જે પાણીનો આપણે પીવામાં ઉપયોગ કરીએ છીએ એ પાણી હોય ક્યાં તો કે નદીમાં હોય ઝરણામાં હોય તળાવોનું પાણી બરાબર અને આ ઉપરાંત બીજે ક્યાં હોય પાણી તો કે ભાઈ ભૂમિગત પાણી કે જમીનની અંદર રહેલું પાણી બરાબર પાણી મીઠા પાણી તરીકે ઓળખાય છે। નદી ઝરણા તળાવ જમીનની અંદર પાણી આ બધું પાણી ક્યાં પાણી તરીકે ઓળખાય તો કે મીઠું પાણી। ચાલો અને એ જ રીતના મીઠું પાણી બીજે ક્યાં હોય તો કે ભાઈ ધ્રુવો પર બરફ સ્વરૂપે ધારો કે આપણે હિમાલયની વાત કરીએ તો હિમાલયનો જે બરફ છે બરફ ઓગળે એટલે ખબર છે કે શું બનવાનું છે પાણી। આ ગંગાની આપણે વાત કરીએ યમુનાની વાત કરીએ તો એ બધું જે પાણી છે એ હિમાલયનું તો પાણી છે બરફ ઓગળે અને એમાંથી પાણી રૂપાંતર થાય છે। તો ધ્રુવો પર બરફ સ્વરૂપે તેમજ હિમ આચ્છાદિત પર્વતો બરાબર હિમ આચ્છાદિત પર્વતો એટલે શું કે જ્યાં બરફ પડતો હોય એવા પર્વતો જેમ કે આપણે વાત કરીએ હિમાલય તો પર્વતો મીઠું પાણી ઘન સ્વરૂપે ધરાવે ઘન સ્વરૂપે એટલે શું બરફ સ્વરૂપે હોય બરાબર તો પાણી છે એ ક્યાં સ્વરૂપે હોય બરફ અને બરફ ઓગળે એટલે એમાંથી પાછું પાણીમાં રૂપાંતર થાય। તો આ ગંગા અને જે આ નદી જે જુદી જુદી વહે છે તો એનું કારણ આ તો છે બરફનું પાણી ઓગળે એટલા માટે તો ગંગા બારેમાસ નદી છે। ચાલો વિદ્યાર્થી મિત્રો તો તમને લગભગ તો સમજાય જ ગયું હશે કે પાણીની આપણે પહેલાં વાત કરી પાણી એક અદ્ભુત પ્રવાહી છે પાણી દરિયાના પાણીની પાણીની વાત કરી સપાટી ઉપરના પાણીની વાત કરીએ। ચાલો આગળની એક પ્રવૃત્તિ આપણે વિદ્યાર્થી મિત્રો આપેલી છે જોતા જાજો આપણે બધી જ વસ્તુનો જો સમાવેશ કરીએ છીએ કોઈ વસ્તુ બાકી રાખતા નથી તમે જરાક તમારી ચોપડીની અંદર કોઈ પણ વસ્તુ છે એને નોંધતા જાજો। હવે આપણે એવું કહેવામાં આવ્યું છે પ્રવૃત્તિ 14.7 કે ઘણી બધી નગરપાલિકાઓ પાણી પ્રાપ્યતાને વધારવા માટે પાણીના સંગ્રહની તકનીકો ઉપર કાર્ય કરી રહ્યા છે કે પાણી કેમ વધારવું તો નગરપાલિકાઓ એના માટે ઘણી બધી તકનીકનો ઉપયોગ કરી અને કામ કરે છે। તો હવે આપણે એના માટે તપાસ કરવાની છે કે કઈ તકનીક છે એ કે કઈ તકનીકના આધારે નગરપાલિકા છે એ પાણી વધારવાનો પ્રયત્ન કરે છે બરાબર। તો આપણે ખબર જ છે કઈ તકનીક તો કે ભાઈ ડેમ બાંધવામાં આવે ટાંકા બનાવવામાં આવે પછી તમને ખબર છે ગુજરાત સરકારની યોજના તળાવ હોય તો તળાવમાં ખાડા ખોદવામાં આવે કે જેથી વધારેમાં વધારે પાણીનો શું થઈ શકે સંગ્રહ ભેગું પાણી થઈ શકે। તો શું બનાવે સરકાર નગરપાલિકા મહાનગરપાલિકા ડેમ બનાવે ટાંકા બનાવે તો આવી બધી વસ્તુઓથી શું થઈ શકે કે પાણીનો શું થઈ શકે સંગ્રહ। ચાલો આગળ વાત કરીએ હવે આપણે વાત કરીએ પાણીની જરૂરિયાત આપણે પાણીની જરૂરિયાત શું છે શું છે આપણે પાણીની જરૂરિયાત પછી એમાં આપણે પણ આવી જઈએ જુદા જુદા સજીવો પણ આવી જાય તો આપણે પાણીની શા માટે જરૂરિયાત છે આપણે પાણીની જરૂરિયાત આપણે શું થાય આપણે પાણી હલો આપણે મળી રહીએ તો આપણા શરીરમાં એવું તો શું હશે કે જેથી આપણે પાણીની જરૂરિયાત હોય તો આપણે એની આપણે વાત કરવાના છે। વિદ્યાર્થી મિત્રો સમજતા જાજો અને જો ન ખ્યાલ પડે તો કહેજો બરાબર છે
व्हाट्सअप नी अंदर माहिती आपजो के जे वस्तु न समझाणी होय पूछजो, जो के लगभग तो समझाई जासे ज। चलो पानी नी जरूरियात नी आपणे वात करीए। आपणे पानी नी जरूरियात शुं छे, पछी एमां आपणे पण आवी जाईए, प्राणीओ पण आवी जाईए। तो प्राणीओमां बधी कोषीय प्रक्रियाओ पाणीना माध्यममां थाय, तो आपणा शरीरनी अंदर बधी ज जे कोषीय प्रक्रियाओ जे थाय छे, पाचननी प्रक्रियाओ ने बधी ज, तो कोषीय प्रक्रियाओ जेटली बधी कोषीय प्रक्रियाओ थाय छे ई केमां पाणीना माध्यममां ज थाय छे। जो पाणी न होय तो आ कोषीय प्रक्रिया थवानी नथी, बराबर। पछी आ खोराक बनावानी आपणा शरीरनी अंदरनी जेटली क्रियाओ थाय छे ने ई क्रियाओने कोषीय क्रियाओ ज कहेवाय, बराबर। तो आ पाणीना माध्यममां ज थाय, केम के पाणी होय तो ज आ बधी वस्तु थवानी छे। पछी वात करीए आपणा शरीरमां के कोषोमां थती बधी प्रक्रियाओ माटे जरूरी पदार्थो पाणीमां द्राव्ય होय छे। चालो तो आपणा शरीरनी वात करीए अने आपणा शरीरनी अंदर जे कोष, बराबर, कोषनी अंदर जेटली बधी प्रक्रियाओ थाय छे के एक कोषमांथी बे बने छे, खोराकनुं पाचन थाय, खोराकमांथी आपणे शक्ति मळे, तो आ बधी जे प्रक्रियाओ माटे जरूरी पदार्थो केमां द्राव्ય छे, तो के पाणीमां तो द्राव्ય હોય, એટલે આ બધી વસ્તુ કેની અંદર ઓગળેલી, દ્રાવ્ય હોય, ઓગળેલા હોય, તો કે પાણીની અંદર તો દ્રાવ્ય હોય, તમને ખબર જ છે કે આપણા શરીરનો અંદરનો બધો ભાગ ક્યાં સ્વરૂપે હોય, પ્રવાહી સ્વરૂપે જ હોય, તો પાણીમાં દ્રાવ્ય હોય છે, બધી જ પ્રક્રિયાઓ માટે જરૂરી પદાર્થો કેમાં દ્રાવ્ય હોય, પાણીમાં દ્રાવ્ય હોય, પછી એમાં આપણું લોહી પણ આવી જાય। ચાલો આગળ વાત કરીએ, શરીરના એક ભાગથી બીજા ભાગમાં પદાર્થોનું વહન, લોહી છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, ખોરાક છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, તો વહન દ્રાવ્ય અવસ્થામાં થતું હોવાથી તમને ખબર છે કે લોહી ક્યાં સ્વરૂપે હોય, તો કે દ્રાવ્ય સ્વરૂપે। ખોરાક ક્યાં સ્વરૂપે હશે શરીરની અંદર, તો કે દ્રાવ્ય અવસ્થા, દ્રાવ્ય સ્વરૂપે। તો આ બધી વસ્તુ ક્યાં અવસ્થામાં હોય, દ્રાવ્ય અવસ્થામાં, આ બધાનું વહન થાય એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, તો એનું ક્યાં ક્યાં અવસ્થા સ્વરૂપે જવાનું છે, તો કે દ્રાવ્ય, દ્રાવ્ય અવસ્થામાં થતું હોવાથી પ્રાણીઓ તેમના શરીરમાં પાણીની માત્રાને સંતુલિત રાખે છે। આ બધી વસ્તુઓનું, ખોરાકનું વહન, આ બધી વસ્તુઓનું વહન એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, તો એ દ્રાવ્ય અવસ્થામાં થાય એટલા માટે જ પાણીની માત્રાને આપણે કઈ રીતના શું રાખીએ છીએ, સંતુલિત રાખીએ છીએ। જો આમ વહન ન થાય તો પાણી સંતુલિત રહેશે નહીં, એટલે કે સરખા પ્રમાણમાં રહેશે નહીં। અને છેલ્લી વાત કરીએ, સ્થળજ પ્રાણીઓને જીવન ટકાવી રાખવા માટે, સ્થળજ પ્રાણીઓ એટલે કે એમાં આપણે પણ આવી જઈએ, જમીન ઉપરના પ્રાણીઓ, બરાબર, તો સ્થળજ પ્રાણીઓને જીવન ટકાવી રાખવા માટે મીઠા પાણીની જરૂર રહેલી છે। તો તમને ખબર જ છે કે આપણે કોઈ ખારું પાણી પીતા નથી, પછી એમાં આપણે આવી જઈએ, પ્રાણી આવી જાય, તો બધાને કેવા પાણીની જરૂરિયાત હોય, તો કે ભાઈ મીઠા પાણીની, બરાબર, નદી ઝરણું છે, બરાબર, પછી સામાન્ય રીતના ભૂમિગત પાણી છે, આપણે મોટર દ્વારા, બરાબર, પાણી ડંકી દ્વારા પાણી જમીનમાંથી અંદર લઈએ, પણ આપણે ખારું પાણી પીતા નથી। શા માટે નથી પીતા એની આપણે વાત કરીએ, કેમ કે આપણે આ મીઠા પાણીની જરૂરિયાત હોય તો શા માટે નથી પીતા, કારણ કે ખારા પાણીમાં રહેલા સાર વધારે પ્રમાણમાં તેમના શરીર સહન કરી શકતા નથી। એટલે કે જો ખારું પાણી આપણે પીએ તો આપણું શરીર સારને, મીઠું હોય એટલે એક પ્રકારનો સાર છે, તો સારને વધારે પ્રમાણમાં સહન કરી શકે નહીં, એટલા માટે આપણે કયું પાણી પીએ છીએ, મીઠું પાણી પીએ છીએ, પણ ખારું પાણી પીતા નથી। ચાલો વિદ્યાર્થી મિત્રો આગળના વાત કરીએ। જો આપણે અહીંયા જુદા જુદા ઘણા બધા પ્રશ્નો આપી ગયેલ છે, આપણે પ્રવૃત્તિની પણ વાત કરતા જઈએ। ચાલો હવે આપણે ખબર જ છે વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટે ડાયરેક્ટ હું એનો જવાબ દઉં, બરાબર। હવે મોસ્ટ ઓફ જે પ્રાણીઓ જે છે, બરાબર, મોસ્ટ ઓફ પ્રાણીઓ ક્યાં હોય, જો આપણે અહીંયા પ્રવૃત્તિ આપી છે કે કોઈ એક નદી તળાવ ઝરણાની નજીકનું એક નાનકડું સ્થાન પસંદ કરો, એક મીટર ક્ષેત્રફળ વાળા આ વિસ્તારમાં આવેલી વિભિન્ન વનસ્પતિઓ તેમજ પ્રાણીઓની સંખ્યાને ગણો અને પ્રત્યેક જાતિની અલગ અલગ ગણતરી કરો। પછી બીજું એવું આપ્યું છે કે આ વિસ્તારની તુલના શુષ્ક અને પથરાળ વિસ્તારમાં રેતાળમાં મોટા પ્રમાણમાં મળી આવતી પ્રાણીઓ અને વનસ્પતિ સાથે કરો। તો આપણે ખબર જ છે
કે જ્યાં નદી તળાવ ઝરણા આજુબાજુ જંગલ બરાબર એવો વિસ્તાર હશે અને જ્યાં પાણી સરળતાથી મળી રહેતું હશે ત્યાં સામાન્ય રીતના પ્રાણીઓની સંખ્યા વધારે હશે અને જે વિસ્તારની અંદર પાણીનું પ્રમાણ ઓછું હશે જેમ કે આપણે વાત કરીએ રણ બરાબર તો જે વિસ્તારમાં પાણીનું પ્રમાણ ઓછું હોય ત્યાં પ્રાણીઓની સંખ્યા ઓછી હોય જ્યાં પાણી પૂરતા પ્રમાણમાં મળી જતું હોય ત્યાં પ્રાણીઓ વધારે પ્રમાણમાં રહેતા હોય પછી આપણે એનાથી આગળનો આપણે પ્રશ્ન આપ્યો છે કે પ્રવૃત્તિ 14.9 જો હું આ પ્રવૃત્તિના ફટાફટ જવાબ બોલું છું તમે તમારી બુકની અંદર આ જવાબ લખતા જાજો ચાલો આપણે પહોંચ્યા છીએ વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ 14.9 હવે પ્રવૃત્તિ 14.9માં જો હું જુદા જુદા આપણે પ્રશ્નો પૂછ્યા છે કે તમારી શાળાની નજીક કોઈ પણ વપરાશમાં ન આવેલ હોય તેવી જમીનની તેવી ભૂમિની પસંદગી કરો બરાબર અને અંકિત કરો પછી બીજો મુદ્દો એવો આપ્યો છે કે આ પ્રકારે આ વિસ્તારમાં મળી આવતી આવેલી વિભિન્ન વનસ્પતિ આ જે ખુલ્લો વિસ્તાર છે એની અંદર જુદી જુદી વનસ્પતિ અને પ્રાણીઓ તેમજ પ્રત્યેક જાતિના સજીવોની સંખ્યાની ગણતરી કરો ખુલ્લા વિસ્તારની વાત કરવામાં આવી છે અને તે જ સ્થાન કે વિસ્તારની ગણતરી આપણે બે વાર કરવાની એકવાર ઉનાળામાં કરવાની છે અને શુષ્ક હવે જો આપણે એવું કીધું છે કે આપણી જે સ્કૂલ છે સ્કૂલની આજુબાજુમાં કોઈ ખુલ્લો વિસ્તાર હોય તો એ ખુલ્લા વિસ્તારમાં છે ને આપણે છે ને બે વાર ગણતરી કરવાની પહેલાં ઉનાળામાં જોવાનું કે કેટલા વનસ્પતિઓ છે કેટલા પ્રાણીઓ છે એટલે પ્રાણીઓ એટલે કે સૂક્ષ્મજીવો પછી આપણે એ જ રીતના આપણે ચોમાસામાં જોવાનું કે કેટલા વનસ્પતિઓ છે કેટલા પ્રાણીઓ છે એટલે કે કેટલા સૂક્ષ્મજીવો છે આપણા આપણું જે આ સ્કૂલ છે આજુબાજુનો કોઈ ખુલ્લો વિસ્તાર હોય કોઈ ખુલ્લો પ્લોટ હોય કોઈ ખુલ્લો વિસ્તાર હોય તો ત્યાં ઉનાળા અને ચોમાસામાં આપણે ખાલી જોવાનું કે કેમાં વનસ્પતિનું પ્રમાણ વધારે છે કેમાં ઓછું છે કેમાં સૂક્ષ્મજીવોનું પ્રમાણ વધારે છે કેમાં ઓછું છે તો આ જો આપણે અહીંયા પ્રશ્નો આપ્યા છે તો ઉનાળા અને ચોમાસા શું બંને વખતે સંખ્યાઓ સમાન હતી તો કે ના બીજો પ્રશ્ન કઈ ઋતુમાં તમે વિભિન્ન પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓની સંખ્યામાં વધારો જોયો તો ક્યારે વધારો થાય તો કે ભાઈ ચોમાસામાં કેમ કે ચોમાસાની અંદર વરસાદનું પ્રમાણ હોય એટલે વરસાદના કારણે નવા નવા વૃક્ષો આવી જતા હોય તો વૃક્ષોનું પ્રમાણ પણ વધે અને જ્યાં વૃક્ષો હોય ત્યાં નવા નવા સજીવો પણ હોય તો ચોમાસાની ઋતુની અંદર બરાબર સામાન્ય રીતના વનસ્પતિ અને પ્રાણીઓની સંખ્યામાં શું થવાનું છે વધારો અને છેલ્લો પ્રશ્ન છે કે પ્રત્યેક પ્રકારના સજીવોની સંખ્યા કઈ ઋતુમાં વધારે હોય તો કે ભાઈ વર્ષા ઋતુમાં હવે આનાથી આગળ આપણે વાત કરી છે કે ભાઈ સામાન્ય રીતના હવે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જ્યાં જો આપણે વિદ્યાર્થી મિત્રો એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ પાણીની પ્રાપ્યતા અને વનસ્પતિ બરાબર પ્રાણીની પ્રાપ્યતા અને વનસ્પતિ અને પ્રાણીઓના પ્રકાર અને તેઓની સંખ્યા સાથે સંબંધ છે તો કે હા જો વિદ્યાર્થી મિત્રો એક ખાસ વસ્તુ યાદ રાખવાની કે જ્યાં પાણીનું પ્રમાણ વધારે હશે ત્યાં વૃક્ષોની સંખ્યા વધારે હશે અને જ્યાં વૃક્ષોની સંખ્યા વધારે હશે ત્યાં પ્રાણીઓની સંખ્યા પણ કેવી હશે વધારે હશે એટલે એમ વસ્તુ સમજવાની કે જ્યાં પાણીનું પ્રમાણ વધારે ત્યાં જૈવિક વિવિધતા કેવી વધારે બરાબર અને જ્યાં પાણીનું પ્રમાણ ઓછું ત્યાં જૈવ વિવિધતા કેવી ઓછી ચાલો તો આપણે બે વસ્તુ કહેવાની કે જૈવ વિવિધતા કયા વિસ્તારમાં વધારે હોય તો આપણે એનાથી આગળની વાત કરીએ તો જૈવ વિવિધતા છે કે જુદા જુદા સજીવો છે તો એ કયા વિસ્તારમાં 200 સેમી વાળો વરસાદ અથવા 5 સેમી વરસાદ ધરાવતો હોય 5 સેમી વરસાદ થતો હોય અથવા 200 સેમી વરસાદ થતો હોય તો ક્યાં જૈવ વિવિધતા વધારે જોવા મળે તો કે ભાઈ 200 સેમી જ્યાં વરસાદ થતો હોય એવા વિસ્તારમાં જૈવ વિવિધતા વધારે જોવા મળે બરાબર
જ્યાં વધારે પ્રમાણમાં વરસાદ થતો હોય ત્યાં જેવી જૈવ વિવિધતા વધારે જોવા મળે, જૈવ વિવિધતા કેને કહેવાય કે એમાં જુદા જુદા સજીવો આવી જાય, જુદા જુદા વનસ્પતિઓ આવી જાય, તો જ્યાં વરસાદનું પ્રમાણ છે ત્યાં વધારે વૃક્ષો, અને જ્યાં વધારે વૃક્ષો ત્યાં વધારે પ્રાણીઓ. હવે જો આપણા દેશમાં, આપણા ભારત દેશમાં જૈવ વિવિધતાનું પ્રમાણ વધારે કયા રાજ્યમાં છે, તો આપણે વાત કરીએ અસમની, વાત કરીએ મેઘાલયની, વાત કરીએ બરાબર. હવે તમને ખબર જ છે કે બધેથી વિશ્વનો સૌથી વધારે વરસાદ ક્યાં થાય, તો કે આપણે ભારતની અંદર મેઘાલયની અંદર આવેલું ચેરાપુંજી. તો જ્યાં વધારે વરસાદ થાય ત્યાં શું થવાનું છે, જૈવ વિવિધતા વધારે, તો આપણા દેશની અંદર અસમ છે બરાબર, મેઘાલય છે, તો આવા જે વિસ્તારો છે એની અંદર વરસાદનું પ્રમાણ વધારે હોવાથી ત્યાં શું હોય, જૈવ વિવિધતા ઓછી વધારે હોય, જૈવ વિવિધતા વધારે હોય. જ્યાં વરસાદ વધારે ત્યાં જૈવ વિવિધતા વધારે. જેમ કે એમેઝોનનું જંગલ છે તો ત્યાં વરસાદ વધારે પડે છે, વરસાદ વધારે પડવાના કારણે તો ત્યાં જૈવ વિવિધતા વધારે છે. પણ આપણે આપણા દેશની વાત કરીએ છીએ, રેડી, અને એનાથી ઊંધી વાત કરીએ કે જૈવ વિવિધતા ક્યાં ઓછી હોય, તો કે જ્યાં વરસાદ ઓછો પડતો હોય ત્યાં. તો વરસાદ આપણા દેશમાં ક્યાં પડે ઓછો, તો કે જ્યાં રણ પ્રદેશ હોય ત્યાં. તો રણ પ્રદેશ ક્યાં આવેલું છે, તો કે આપણે અહીંયા ગુજરાતની વાત કરીએ તો આપણા કચ્છમાં, અને રાજસ્થાનની વાત કરીએ તો રણ, રાજસ્થાનની વાત કરીએ તો આપણે સામાન્ય રીતના રાજસ્થાનનું રણ બરાબર. તો જ્યાં રણ વિસ્તાર હોય ત્યાં વરસાદ ઓછો પડતો હોય, અને જ્યાં વરસાદ ઓછો હોય ત્યાં જૈવ વિવિધતા ઓછી. વધારે વરસાદની વાત કરીએ તો આપણે ગુજરાતથી જેમ જેમ આમ દક્ષિણ બાજુ જેમ જેમ આગળ આગળ વધતા જઈએ બરાબર, મહારાષ્ટ્રની વાત કરીએ, અસમ એ બાજુની આપણે આગળ વાત કરીએ, તો ત્યાં વરસાદનું પ્રમાણ શું થતું હોય, ધીમે ધીમે વધારે વરસાદ પડે, અને વધારે વરસાદ પડે એટલે ત્યાં જૈવ વિવિધતા વધારે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, લગભગ તો તમને સમજાય જ ગયું હશે. એટલે વધારે વરસાદ પડે, જો 200 સેમી વરસાદ પડે ત્યાં જૈવ વિવિધતા વધારે હોય, ઓછો વરસાદ પડતો હોય ત્યાં જૈવ વિવિધતા ઓછી હોય. ચાલો છેલ્લી વાત કરીએ આપણે આ ટોપિકની, આજના ટોપિકની. તો ચાલો વિદ્યાર્થી મિત્રો છેલ્લી, કે ભાઈ પાણીની પ્રાપ્યતાનું મહત્વ શું છે, કે આપણે પાણી મળે છે તો એનું મહત્વ શું, મહત્વ શું છે. તો પહેલી વસ્તુની વાત કરી કે ભાઈ પ્રત્યેક જાતિના વર્ગને એક ચોક્કસ વિસ્તારમાં જીવિત રહેવા માટે પાણીની પ્રાપ્યતા સક્ષમ બનાવે છે. તો જો આપણે જીવવું હોય તો સામાન્ય રીતના આપણે પાણી જરૂરી છે બરાબર, જીવવા માટે આપણે એક પ્રકારને સક્ષમ બનાવે. જો પાણી મળી રહે એટલે આપણે એક પ્રકારે શું બનીએ, સક્ષમ બરાબર. તો આપણે સામાન્ય રીતના જીવવા માટે પાણીની જરૂરિયાત છે, પાણી વગર આપણે જીવી શકવાના નથી. બીજી વસ્તુની વાત કરીએ, તે માત્ર સજીવોની સંખ્યાનું નિર્ધારણ કરતા નથી, એટલે કે ખાલી સજીવો છે સજીવોની સંખ્યામાં જ ખાલી વધારો કરતો નથી, પણ જે વિસ્તારની જૈવ વિવિધતાનું પણ નિર્ધારણ કરે છે. હવે તો હમણાં જ વાત કરી કે જ્યાં પાણીનું પ્રમાણ વધારે હોય ત્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ વધારે. તો આપણે શું કીધું કે સજીવોની સંખ્યાનું નિર્ધારણ કરતા નથી, એટલે કે સામાન્ય રીતના ખાલી સજીવોની જે સંખ્યા છે એના ઉપર જ આધાર રાખતી નથી, પણ જ્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ વધારે હોય એના ઉપર પણ એ આધાર રાખે છે. એટલે જ્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ વધારે તો ક્યાં વધારે હોય, તો કે જ્યાં પાણીનું પ્રમાણ વધારે હોય ત્યાં બરાબર. તો તે માત્ર સજીવોની સંખ્યાનું જ નિર્ધારણ કરતા નથી, ખાલી સજીવોની સંખ્યા વધારવાનું જ નથી કરતા, પણ જે વિસ્તારમાં જે વિવિધતાનું પણ નિર્ધારણ કરે, એટલે કે ખાલી એક સજીવોની સંખ્યાનો વધારો કરવાનું જ નથી કરતું, પણ જે વિવિધતાનો વધારો કરવાનું પણ કરે છે. એટલે સામાન્ય રીતના જ્યાં જે વિવિધતાનું પ્રમાણ વધારે હોય ત્યાં ક્યારે હશે, કે જ્યાં પાણી વધારે પ્રમાણમાં મળતું હોય ત્યાં. પછી વાત કરીએ પાણીની પ્રાપ્યતા, જે તે વિસ્તારમાં સજીવ માટેનું આવશ્યક પરિબળ છે. તો આપણે જે પણ વિસ્તારમાં રહીએ છીએ ત્યાંથી આપણે પાણી મળી રહેવું એ આપણા માટે આવશ્યક છે, જરૂરી પરિબળ છે, આના વગર આપણે જીવી શકતા નથી. અને ચોથી વાત કરીએ છેલ્લી, કે જે તે સ્થળે જીવનની સંભાવના નક્કી કરતો મહત્વપૂર્ણ સ્ત્રોત છે. મહત્વપૂર્ણ સ્ત્રોત કયો છે, પાણી. જો જીવવું હોય જે વિસ્તારમાં આપણે રહેતા હોય, તો જ્યાં જીવવું હોય તો આપણે સામાન્ય રીતના પાણીની જરૂર પડે. જો
पानी न हो तो आप जीव सकी न। तो विद्यार्थी मित्रों चलो अपने आजना पीरियड में घनी बड़ी वस्तु की बात करिए। कई थी पानी एक अद्भुत प्रवाही है, बे स्वरूपे पानी मे, खारू पानी मीठू पानी, पछी सामान्य रीतना पानी की जरूरियात की बात करिए। अपना कोष की अंदर खोराक बनाव प्रत्येक अपना शरीर की अंदर जेटली पण क्रियाओ जे थाय छे एनी अंदर केनी जरूरियात छे तो के पानी की जरूरियात छे एना विषय नी आपणे वात करी। अने पानी की प्राप्यता महत्व की आपणे वात करी के भाई पानी वगर आपणे जीवी शकीए नहीं। प्राणीओनी संख्या में तो वधारो करे पण जैव विविधता में पण वधारो करे, जैव विविधता की अंदर वनस्पति पण आवी जाए, बधा सूक्ष्म जीवो बधा ज प्राणीओना बधा ज प्रकार आवी जाए बराबर। तो खाली प्राणीओनी संख्या में वधारो नथी करतुं पाणी, પણ જૈવ વિવિધતામાં પણ વધારો કરે બરાબર છે। આવું આપણે પછી જુદા જુદા વિસ્તારમાં આપણે પાણી પાણીની જરૂરિયાતથી આપણે શું કરી શકીએ, આપણે જીવી શકીએ। જો પાણી ન મળે તો આપણે જીવી શકતા નથી। ઘણી બધી આપણે પ્રવૃત્તિની વાત કરી વિદ્યાર્થી મિત્રો, જ્યાં વરસાદ વધારે હોય ત્યાં જૈવ વિવિધતા વધારે, જ્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ ઓછું હોય ત્યાં વરસાદ ઓછો પડતો હોય। કેમ કે સામાન્ય રીતે જ્યાં વરસાદ વધારે પડે ત્યાં વધારે વૃક્ષો ઉગે, અને જ્યાં વધારે વૃક્ષો હોય ત્યાં શું હોય, વધારે પ્રાણીઓ હોય તો પ્રવૃત્તિઓ, સામાન્ય રીતે પ્રવૃત્તિઓના જવાબ પણ તમે તમારી બુકની અંદર લખતા જાજો વિદ્યાર્થી મિત્રો બરાબર, તમારી રફ નોટની અંદર। અને આજે જેટલું ચાલેલું છે એટલું હોમવર્કની અંદર કરતા જાજો, અને દરરોજના માટેનું બધી જ વસ્તુ પાકી કરતા જાજો વિદ્યાર્થી મિત્રો। જો કોઈ વસ્તુનો ખ્યાલ ન પડે તો વોટ્સઅપના માધ્યમથી મને જણાવજો, કે જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને કઈ વસ્તુ સમજાણી નથી તો હું તમને એનો જવાબ આપીશ બરાબર છે વિદ્યાર્થી મિત્રો। ચાલો જે પણ ન સમજાય એ પૂછતા રહેજો, તો આપણે અહીંયા સુધીનું રાખીએ।